नमस्कार विद्यार्थी मित्रों, हेल्थ सेंटर मैनेजमेंट पेपर नंबर बे में आपणे आजे एमसीक्यू भाग एक जोशु। मिडवाइफ फ्री ना 14 भाग में आपणे लगभग 750 जेटला एमसीक्यू सोल्व कर्या, जे आपने खूब ज खाली जगह एमसीक्यू अने खरा खोटा में उपयोगी थशे, तो एमनू पण परीक्षा पहला एक वक्त रिविजन चौक्स करजो। आज जो ये हेल्थ सेंटर मैनेजमेंट ना केटलाक एमसीक्यू अने थोड़ा झड़प थी आपने जोशु, जेथी करीने आपणे टाइम में पूरू थाय। हाल में सामान्य विस्तार में एक प्राथमिक आरोग्य केन्द्रनी वस्तीनु धोरण तो तमने ख्याल ज छे, अने अवारनवार पूछातो प्रश्न छे। सामान्य विस्तार में एक प्राथमिक आरोग्य केन्द्र एटले के एक पीएचसी नु वस्तीनु धोरण ए 30,000, बी 20,000, सी 10,000, डी 5,000। तो अहीं प्राथमिक आरोग्य केन्द्र आप्युं छे अने सामान्य विस्तार छे, तो जवाब आवशे ए 30,000। नेक्स्ट छे, हाल में सामान्य विस्तार में एक सब सेंटर नी वस्तीनु धोरण, अहीं सब सेंटर आप्युं होय एना बदले पेटा केन्द्र होय एवुं पण बने तो सब सेंटर अने पेटा केन्द्र एक कहेवाय, ए 3,000, बी 2,000, सी 1,000 अने डी 5,000। तो सामान्य विस्तार छे अने पेटा केन्द्र एटले के सब सेंटर छे, तो वस्ती आवशे 5,000। नेक्स्ट छे, वस्ती केटली आवशे 5,000 नी, बधाना जवाब बिल्कुल साचा होय छे अने आ अवारनवार पूछाता प्रश्नो छे। हाल में डुंगराळ के आदिवासी विस्तार में एक प्राथमिक आरोग्य केन्द्र केटलानी वस्ती होय छे, अहीं डुंगराळ पण कही सके अने आदिवासी विस्तार पण कही सके, तो कोई पण विस्तार होय तो एक प्राथमिक आरोग्य केन्द्रनी वस्ती ए 30,000, बी 20,000, सी 10,000 अने डी 5,000। तो साचो जवाब आवशे बी अने 20,000। नेक्स्ट, हाल में डुंगराळ के आदिवासी विस्तार में एक सब सेंटर नी वस्ती नु धोरण, आपणे जेम आगळ कीधुं एम डुंगराळ के आदिवासी छे अने सब सेंटर एटले के पेटा केन्द्र छे, केटलानी वस्ती आवे तो ए 3,000, बी 2,000, सी 1,000, डी 5,000। तो अहीं आवशे ए 3,000। सामान्य विस्तार में हो तो 5,000, आदिवासी के डुंगराळ हो तो 3,000 नी वस्ती है। प्राथमिक आरोग्य केन्द्र नी स्थापना नी भलामण आ कमिटीए करी हती, करतारसिंह कमिटी, भोर कमिटी, श्रीवास्तव कमिटी अने डी जैन कमिटी। तो अहीं साचो जवाब आवशे बी अने भोर कमिटी। नेक्स्ट, नेक्स्ट छे, प्राथमिक आरोग्य केन्द्रनो तमाम वहीवट अने आरोग्यनी सेवाओ आपे छे, फिजिशियन, तबीबी अधिकारी, जनरल सर्जन के गायनेकोलॉजिस्ट। तो अहीं साचो जवाब आवशे तबीबी अधिकारी, कारण के अहींया मोटा भागे मेडिकल ऑफिसर होय, प्राथमिक आरोग्य केन्द्रना वडा मेडिकल ऑफिसर कहेवाय, तो तबीबी अधिकारी। हाल में NRHM एटले के नेशनल रूरल हेल्थ मिशन अंतर्गत राखवामां आवेल स्वयंसेवक ए आशा, बी विलेज गाइड, सी दायण अने डी लिंक कपल। तो अहीं खरो जवाब आवशे ए अने ए छे आशा। नेक्स्ट छे, 5,000 नी वस्ती धरावता गामनो जन्मदर, 5,000 नी वस्ती धरावता गामनो जन्मदर 20 नो छे, तो सगर्भा માતાની સંખ્યા શોધો। તમને સગર્ભા માતાની સંખ્યા શોધતા આવડી જાય અને આવો એમસીક્યુ હોય તો એને થોડું પાછળ રાખવાનું હોય, કારણ કે કદાચ દાખલામાં આપણને જ્યારે ગણતા હોય ત્યારે સરળતા રહે, તો જવાબ બાકી રખાય પણ પછી આપણે યાદ કરીને જવાબ લખવો જોઈએ। તો 5,000ની વસ્તી છે અને 20નો જન્મદર છે, તો વસ્તી ગુણ્યા જન્મદર છેદમાં 1,000 વત્તા 10% બગાડ, તમને આવડે જ છે દાખલો બરાબર। વસ્તી 5,000 છે ગુણ્યા જન્મદર 20 છે, છેદમાં 1,000 વત્તા 10% બગાડ, 1,000 અને 5,000ના 3-3 મીંડા ઉડી જાય, તો 5×20 વધતા 10% બગાડ, 20×50 વત્તા 10% બગાડ, 10 ના 10% = 10 થાય બરાબર। તો જવાબ આવે 8નો જવાબ આવે 110, એટલે કે જવાબ આવે એ। વાર્ષિક આયોજન તૈયાર કરી આ મહિનામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ મોકલવું જોઈએ બરાબર, તો કયા મહિનામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મોકલવું જોઈએ, તો જવાબ આવશે એ માર્ચ, બી ફેબ્રુઆરી, સી એપ્રિલ અને ડી જાન્યુઆરી। તો અહીં ખરો જવાબ આવશે એ અને માર્ચ।
नेक्स्ट है पांच वर्ष थी नाना बाळकोनी संख्या कुल वस्तीना केटला टका होय तो ए दाखलो आ अवारनवार पूछातो प्रश्न छे खाली जग्यामां खरा खोटामां पण पूछातो छे तो खास याद राखजो पांच वर्षथी नाना बाळको होय तो ए 8 बी 10 सी 13 અને ડી 15 તો અહીં સાચો જવાબ આવશે સી 13% બાળકો હોય નેક્સ્ટ 1 થી 3 વર્ષના એટલે કે 0 થી 3 વર્ષના બાળકોની સંખ્યા કેટલી હોય 0 થી 3 વર્ષના બાળકોની સંખ્યા કેટલી હોય તો કુલ વસ્તીના કેટલા ટકા હોય 8% 10% 3% કે 5% તો અહીં ખરો જવાબ આવશે એ અને 8% યાદ રાખજો ખાસ બરાબર જ્યારે આપણે દાખલો ગણવાનો હોય ત્યારે પણ આ કામ આવશે वैक्सीन वेस्टेज फैक्टर तो 1.33 1.23 1.68 1.10 तो तमने ख्याल छे कारण के आपने घणा बधा दाखला गिण्या छे जेमां वेस्टेज फैक्टर आपणे काटता ज होईए तो अहीं जवाब आवशे 1.33 नेक्स्ट रजिस्टर नंबर 1 मां आ माहिती होय छे लायक दंपति गृह मुलाकात जथ्थानी के ऊपरनी तमाम तो रजिस्टर नंबर 1 मां कई माहिती होय तो एमा होय गृह मुलाकात अने सामान्य माहिती होय मेलेरियानी सारवार मां आपवामां आवे छे डॉट्स ट्रीटमेंट मल्टी ड्रग थेरापी रेडिकल ट्रीटमेंट अने सघन सारवार तो मेलेरियानी ट्रीटमेंट मां तमने ख्याल छे मेलेरियानी ट्रीटमेंट होय तो रेडिकल ट्रीटमेंट कोई पण एक के बे ट्रीटमेंट 100% खाली जग्या अथवा तो एमसीक्यू के खरा खोटामां पूछाईने पूछाय लेप्रसीमां सारवार आपवामां आवे छे डॉट्स ट्रीटमेंट मल्टी ड्रग थेरापी रेडिकल ट्रीटमेंट अने सघन सारवार तो जवाब आवशे बी एमडीटी मल्टी ड्रग थेरापी ट्यूबरक्लोसिसना नी सारवारमां खाली आपवामां आवे छे डॉट्स ट्रीटमेंट मल्टी ड्रग थेरापी रेडिकल ट्रीटमेंट के सघन सारवार तो टीबी होय तो डॉट्स नेक्स्ट अहीं आपणे एड्स पण याद राखवानुं छे जेमां एआरटी अपाय एटले के एंटी रिट्रोवायरस थेरापी अपाय અહીં આપણે એનિમિયા પણ યાદ રખાય જેમાં વિપ સપાય વીકલી આયર્ન ફોલિક સપ્લિમેન્ટેશન બરાબર તો બધા જ આપણે યાદ રાખવા ફાઇલેરિયા પણ રાખવું જોઈએ જેમાં માસ થેરાપી અપાય નેક્સ્ટ ક વર્ગનો રેકોર્ડ સાચવવામાં આવે છે ક વર્ગનો રેકોર્ડ કેટલો સમય સુધી સાચવવાનો હોય 10 વર્ષ 20 વર્ષ 30 વર્ષ કે એક પણ નહીં અહીં પ્રશ્ન જબરજસ્ત પૂછ્યો છે ક વર્ગનો રેકોર્ડ કેટલો સમય સાચવવાનો કયો જવાબ આવશે લખો જોઈએ સાચો જવાબ ચાલો જોઈએ 17માં ક વર્ગનો રેકોર્ડ સાચવવામાં આવે છે 10 વર્ષ 20 વર્ષ 30 વર્ષ કે એક પણ નહીં વેરી ગુડ કેટલાનો સાચો હોય જોજો હો તો અહીં એક પણ નહીં એવો જવાબ આવશે કારણ કે ક વર્ગનો રેકોર્ડ કાયમી રાખવાનો હોય નેક્સ્ટ પેટા કેન્દ્રનો માસિક પ્રગતિ અહેવાલ કયા ફોર્મમાં ભરવામાં આવે છે પેટા કેન્દ્ર છે અને માસિક પ્રગતિ અહેવાલ છે બરાબર માસિક પ્રગતિ અહેવાલ અને આયોજન કાર્ય આયોજન બંને જુદું હોય બરાબર તો માસિક પ્રગતિ અહેવાલ અહીં પૂછ્યું છે તો ફોર્મ નંબર 4 ફોર્મ નંબર 2 ફોર્મ નંબર 6 અને ફોર્મ નંબર 8 તો પેટા કેન્દ્રનો માસિક પ્રગતિ અહેવાલ હોય તો એ એમએસ આવશે સી ફોર્મ નંબર 6 આ માસને મેલેરિયા માસ વિરોધી માસ તરીકે ઉજવવામાં આવે છે તો અહીં જવાબ છે એ જૂન બી જુલાઈ ડિસેમ્બર અને ડી નવેમ્બર તો અહીં ખરો જવાબ આવશે એ અને એ છે જૂન નેક્સ્ટ આ દિવસ વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે 1 ડિસેમ્બર 1 માર્ચ 1 જાન્યુઆરી 1 નવેમ્બર તો એડ્સ ડે એટલે 1 ડિસેમ્બર આવશે નેક્સ્ટ છે અંદાજિત જરૂરિયાતો અગાઉના વર્ષની ખરેખર થયેલી કામગીરી કરતા ઓછી કે વધુ ન હોવી જોઈએ 5-20% 10% 5-25% કે 1.20% તો અહીં ખરો જવાબ આવશે 5% કરતા ઓછી અને 25% કરતા વધુ ન હોવી જોઈએ યાદ રાખજો ખાસ રજિસ્ટર નંબર 2 માં રહેતી માહિતી લાયક દંપતિ બી મેલેરિયા સી ગૃહ મુલાકાત અને ડી છે જન્મ મરણ તો 22માં જવાબ આવશે રજિસ્ટર નંબર 2 માં લાયક દંપતિની માહિતી રજિસ્ટર નંબર 3 ની માહિતી ધ લાયક દંપતિ મેલેરિયા કુટુંબ કલ્યાણની સેવાઓ કે જન્મ મરણ તો 23માં જવાબ આવશે સી અને એ છે કુટુંબ કલ્યાણની સેવાઓ નેક્સ્ટ છે રજિસ્ટર નંબર 4 અને 5 માં રહેતી માહિતી
लायक दंपति बाळ बाळ मातृबाळ संभाळ गृह मुलाकात के जन्म मरण तो अहीं खरो जवाब आवशे बी अने मातृबाळ संभाळ मातृबाळ संभाळ थोड़ा आपणे फास्ट जासू जेथी करी अने बधा एमसीक्यू कवर थई शके। रजिस्टर नंबर 6 मां रहेती माहिती लायक दंपति मेलेरिया सारवार गृह मुलाकात के जन्म मरण तो रजिस्टर नंबर 6 मां हमेशा होय मेलेरिया नी माहिती। रजिस्टर नंबर 7 मां रहेती माहिती तो अहीं रजिस्टर नंबर 1 2 3 4 5 6 7 8 बधा याद राखवा જોઈએ અને ઘણી વખત જોડકામાં ઘણી વખત ખાલી જગ્યામાં ઘણી વખત ખરા ખોટામાં પણ રજિસ્ટર પૂછાય અને રજિસ્ટર એ રીતે પણ પૂછાય કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર રાખવામાં આવતા જુદા જુદા રજિસ્ટરોની યાદી તૈયાર કરો તો આ રીતે પણ રજિસ્ટર પૂછાય તો અહીંયા આવશે જથ્થા રજિસ્ટર મેલેરિયા રજિસ્ટર ગૃહ મુલાકાત રજિસ્ટર કે જન્મ મરણ રજિસ્ટર તો સાચો જવાબ આવશે જથ્થા રજિસ્ટર। रजिस्टर नंबर 8 में कई माहिती राखवानी होय लायक दंपति मेलेरिया गृह मुलाकात के जन्म मरण तो तमने ख्याल ज छे एमां आवशे डेथ एंड बर्थ इन्फॉर्मेशन एटले के जन्म मरण रजिस्टर। फॉर्म नंबर 1 में भरवानी थती माहिती फॉर्म नंबर 1 में शुं माहिती भरवानी होय प्राथमिक केन्द्रनो आरोग्य केन्द्रनो कार्य आयोजन होय सब सेंटरनो कार्य आयोजन होय सामूहिक केन्द्रनो कार्य आयोजन होय के एक पण नहीं तो अहीं खरो जवाब आवशे सब सेंटरनुं कार्य आयोजन पेटा केन्द्रनुं कार्य आयोजन। एटले आपणे एम कहीए के एन माटे कया फॉर्म होय तो फॉर्म नंबर 1 फॉर्म नंबर 6। नेक्स्ट एमसीक्यू छे फॉर्म नंबर 2 માં ભરવાની થતી માહિતી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું કાર્ય આયોજન સબ સેન્ટરનું કાર્ય આયોજન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કાર્ય આયોજન કે ઉપરના તમામ તો અહીં ફોર્મ નંબર 2 માં આવશે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું કાર્ય આયોજન। નેક્સ્ટ ફોર્મ નંબર 3 માં ભરવાની થતી માહિતી સામૂહિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું કાર્ય આયોજન સબ સેન્ટરનું કાર્ય આયોજન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કાર્ય આયોજન કે એક પણ નહીં તો અહીં આવશે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કાર્ય આયોજન બરાબર। તો અહીં ફોર્મ નંબર 3 માં સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય કોટેજ હોસ્પિટલ હોય પીપી યુનિટ હોય બધાનું કાર્ય આયોજન આમાં આવે। ફોર્મ નંબર 4 માં ભરવાની થતી માહિતી એ સબ સેન્ટર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આયોજન બી સબ સેન્ટરનું કાર્ય આયોજન સી સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કાર્ય આયોજન અને ડી જિલ્લાનું કાર્ય આયોજન તો ફોર્મ નંબર 4 માં આવશે ડી અને જિલ્લાનું કાર્ય આયોજન। નેક્સ્ટ 5 નંબર તો ફોર્મ નંબર 5 માં ભરવાની થતી માહિતી પેટા કેન્દ્રનો માસિક અહેવાલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ કે એક પણ નહીં થોડો ફટાફટ જવાબ આપો ફટાફટ થોડો જવાબ આપજો કયું આવે। ફોર્મ નંબર 5 માં ભરવાની થતી માહિતી પેટા કેન્દ્રનો માસિક અહેવાલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ કે એક પણ નહીં બહુ સરસ સરસ હજી ટાઈમ આપું છું હો સરસ આપો જવાબ। ફોર્મ નંબર 5 માં ભરવાની થતી માહિતી પેટા કેન્દ્રનો એ પેટા કેન્દ્રની માસિક અહેવાલ બી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ સી સામૂહિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ કે ડી એક પણ નહીં ખૂબ સરસ। તો હવે તમે હરખાવી લ્યો તમારો જવાબ અને અહીં જવાબ આવશે એક પણ નહીં છે એવો જવાબ એવો જવાબ છે તમારે ઓકે। નેક્સ્ટ ફોર્મ નંબર 6 માં ભરવાની થતી માહિતી પેટા કેન્દ્રનો માસિક અહેવાલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ કે જિલ્લાનો માસિક અહેવાલ તો પેટા કેન્દ્રનો માસિક અહેવાલ આવશે ફોર્મ નંબર 6 માં અને એ એનએમએ ભરવાનો ફોર્મ નંબર 6 અને ફોર્મ નંબર 1। નેક્સ્ટ છે ફોર્મ નંબર 7 માં ભરવાની થતી માહિતી પેટા કેન્દ્રનો માસિક અહેવાલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ કે જિલ્લાનો માસિક અહેવાલ તો અહીં બી ફોર્મ નંબર 7 માં આવશે સામૂહિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ। નેક્સ્ટ છે ફોર્મ નંબર 8 માં ભરવાની થતી માહિતી પેટા કેન્દ્રનો માસિક અહેવાલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ પીપી યુનિટનો માસિક અહેવાલ કે જિલ્લાનો માસિક અહેવાલ તો અહીં 35 નંબરમાં આવશે સી પીપી યુનિટનો માસિક અહેવાલ। પીપી યુનિટ આવે એફઆરયુ આવે કોટેજ હોસ્પિટલ બધા જ આવે। ફોર્મ નંબર 9 ફોર્મ નંબર 9 માં શું આવે તો ફોર્મ નંબર 9 માં પેટા કેન્દ્રનો માસિક અહેવાલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનો માસિક અહેવાલ કે જિલ્લાનો માસિક અહેવાલ
तो फॉर्म नंबर 9 માં આવશે ડી અને એ છે જિલ્લાનો માસિક અહેવાલ. નેક્સ્ટ ખ વર્ગનો રેકોર્ડ સાચવવામાં આવે છે 10 વર્ષ 20 વર્ષ 30 વર્ષ કે એક પણ નહીં, તો અહીં ખ આવશે તો જવાબ આવશે 30 વર્ષ. નેક્સ્ટ ખ એક વર્ગનો રેકોર્ડ સાચવવામાં આવે છે 10 વર્ષ 20 વર્ષ 15 વર્ષ એક પણ નહીં, તો અહીં ખ વન છે તો ખ વન ને સાચવવામાં આવે 15 વર્ષ. નેક્સ્ટ છે ગ વર્ગનો રેકોર્ડ સાચવવામાં આવે છે 10 વર્ષ 5 વર્ષ 30 વર્ષ કે એક પણ નહીં, તો અહીં જવાબ આવશે બી 5 વર્ષ. ઘ વર્ગનો રેકોર્ડ સાચવવામાં આવે છે 1 વર્ષ 20 વર્ષ 30 વર્ષ એક પણ નહીં, તો અહીં ખરો જવાબ આવશે 1 વર્ષ. નેક્સ્ટ નેશનલ લેપ્રસી કંટ્રોલ કાર્યક્રમ, તો ડોટ સારવાર, રેડિકલ સારવાર, એમડીટી સારવાર કે એક પણ નહીં પ્રશ્ન પૂછાયેલો છે, એટલે અહીં મૂક્યો છે. એક વખત પ્રશ્ન આવી ગયો છે, ફરીને રિપીટ થયો છે, તો અહીં આવશે એમડીટી એટલે મલ્ટી ડ્રગ સારવાર. રિવાઇઝ ટ્યુબરક્લોસિસ કંટ્રોલ કાર્યક્રમ, ડોટ સારવાર, રેડિકલ સારવાર, એમડીટી સારવાર કે એક પણ નહીં, આ રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકાય આપણને. તો ટીબી કંટ્રોલ પ્રોગ્રામ છે તો એમાં આવશે ડોટ સારવાર, બરાબર. અત્યારે ટીબી કંટ્રોલ પ્રોગ્રામનું નામ શું થઈ ગયું? NLEP, નેશનલ ટ્યુબર, NTEL, નેશનલ ટ્યુબરક્લોસિસ એલિમિનેશન પ્રોગ્રામ, નેશનલ ટ્યુબરક્લોસિસ એલિમિનેશન પ્રોગ્રામ. નેશનલનો એન, ટ્યુબરક્લોસિસનો ટી એટલે NTEP. નેક્સ્ટ નેશનલ મેલેરિયા કંટ્રોલ કાર્યક્રમમાં કઈ સર્વર આપવામાં? ડોટ સર્વર, રેડિકલ સર્વર, એમડીટી કે એક પણ નહીં, તો અહીં ખરો જવાબ આવશે બી, રેડિકલ સારવાર. નેશનલ ગોઇટર કંટ્રોલ કાર્યક્રમ, તો નેશનલ ગોઇટર કંટ્રોલ કાર્યક્રમમાં કઈ સારવાર આપવામાં આવે? ડોટ સારવાર, રેડિકલ સારવાર, એમડીટી સારવાર કે એક પણ નહીં, તો અહીં કયો જવાબ આવશે? કઈ સારવાર આપી દેશો એને? એક પણ નહીં. નેક્સ્ટ છે સામાન્ય રીતે એક સબ સેન્ટરમાં રજિસ્ટરની સંખ્યા રાખવામાં આવે છે 10, 8, 6 એક પણ નહીં. કેટલા રજિસ્ટર હોય? તો 8 રજિસ્ટર હોય. રજિસ્ટર નંબર 1, 2, 3, 4, 5, 6, 7, 8. રેડી? રજિસ્ટર નંબર 1, 2, 3, 4, 5, 6, 7, 8 રજિસ્ટર, બરાબર. રજિસ્ટર કયા રજિસ્ટર હોય તમારે યાદ રાખવાના છે. નેક્સ્ટ છે NRHM કાર્યક્રમમાં આશા ક્યારથી અમલમાં આવી? તો NRHM કાર્યક્રમમાં આશા ક્યારથી અમલમાં? 12 એપ્રિલ 2005, 12 મે 2005, 12 જુલાઈ 2005 કે ઉપરમાંથી એક પણ નહીં, તો સાચો જવાબ આવશે 12 એપ્રિલ 2005. નેક્સ્ટ છે આંગણવાડી વર્કરની વસ્તી, તો આંગણવાડી વર્કરની વસ્તી હાલમાં કેટલી છે? તો 2000, 2500, 3000 કે 4000? તો અહીં ખરો જવાબ આવશે હાલમાં 2000ની છે, એક આંગણવાડીએ 2000ની વસ્તી છે. તાલુકા કક્ષાએ ખાલી જગ્યા CDHO, BHO ઉપરના બંને કે એક પણ નહીં? તો તાલુકા કક્ષાએ કોણ હોય? BHO, બ્લોક હેલ્થ ઓફિસર, અથવા તો THO, તાલુકા હેલ્થ ઓફિસર. બ્રેસ્ટફીડિંગ વીક કયા મહિનામાં ઉજવાય છે? જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર? તો અહીં ખરો જવાબ આવશે ઓગસ્ટ, 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ. CNA ની શરૂઆત, કોમ્યુનિટી નીડ અસેસમેન્ટની શરૂઆત ક્યારે થઈ? તો અહીં 1995, 1997 કે 2005? તો જવાબ આવશે 1997, 1997. રેડી? ઓકે. નેક્સ્ટ છે મોન્ટોક ટેસ્ટ આ રોગના નિદાન માટે કરવામાં આવે છે? ટ્યુબરક્લોસિસ, મેલેરિયા, એઇડ્સ, લેપ્રસી? તો ખરો જવાબ આવશે ટ્યુબરક્યુલોસિસ. નેક્સ્ટ વિટામિન એ ના બે ડોઝ વચ્ચે ઓછામાં ઓછો ખાલી જગ્યા દિવસનો ગાળો રાખવામાં આવે છે? 100 દિવસ, 180 દિવસ, 140 દિવસ કે 120 દિવસ? તો સાચો જવાબ આવશે 120 દિવસ, 120 દિવસ. ડી. નેક્સ્ટ છે વિટામિન એ ના બે ડોઝ વચ્ચે મોટો સમયગાળો હોય છે, કારણ કે વોટર સોલ્યુબલ વિટામિન છે, ફેટ સોલ્યુબલ વિટામિન છે, તે પ્રવાહી છે, તે ઘટ્ટ પ્રવાહી છે? તો અહીં સાચો જવાબ આવશે બી, અને ફેટ સોલ્યુબલ વિટામિન છે, જેથી કરી અને બાળકના શરીરમાં ઓગળતા એને વાર લાગે
બરાબર, કારણ કે એનામાં બાળકમાં ફેટ થોડી ઓછી હોય એટલે વિટામિન એના બે ડોઝની વચ્ચે અંતર થોડું વધારે રાખવાનું હોય. નેક્સ્ટ છે, કાર્યકારી જૂથમાં નીચેના પૈકી શાનો સમાવેશ થતો નથી. શાનો સમાવેશ થતો નથી યાદ રાખજો. આંગણવાડી વર્કર, આશા, દાયણ અને મેડિકલ ઓફિસર. તો કાર્યકારી જૂથમાં કેનો સમાવેશ ન થાય? તો કાર્યકારી જૂથમાં ન થાય મેડિકલ ઓફિસરનો સમાવેશ, કારણ કે મેડિકલ ઓફિસરે સલાહકારી જૂથમાં આવી શકે. સલાહકારી જૂથમાં નીચેના પૈકી કેનો સમાવેશ થતો નથી? અહીંયા પણ નથી આપ્યું છે, ધર્મગુરુ, આશા, સરપંચ કે મેડિકલ ઓફિસર. તો આશા છે એ કાર્યકારી જૂથની મેમ્બર કહેવાય, તો આશાનો સમાવેશ થાય નહીં. નેક્સ્ટ છે, પેટા કેન્દ્રનું કાર્ય આયોજન તૈયાર કરી ખાલી જગ્યા મોકલી આપવામાં આવે છે. ક્યાં મોકલી આપવામાં આવે પેટા કેન્દ્રનું કાર્ય આયોજન તૈયાર કરીને? સીએચસી પર, બ્લોક પર, પીએચસી પર કે જિલ્લા પર? તો પેટા કેન્દ્ર હોય અહીંયા તો પીએચસી પર મોકલવાનું હોય. નેક્સ્ટ પ્રશ્ન છે, સબ સેન્ટર પર મમતા દિવસ ખાલી જગ્યા વારે રાખવામાં આવે છે? ખૂબ સામાન્ય પ્રશ્ન છે પણ અવારનવાર પૂછાયેલો પ્રશ્ન છે. સોમવાર, મંગળવાર, બુધવાર કે ગુરુવાર? તો અહીં આવે બુધવાર. નેક્સ્ટ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું કાર્ય તાલીમ, સંશોધન, સારવાર ઉપરના તમામ? તો એકદમ ઈઝી છે અને એ છે ઉપરના તમામ. નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સ્ટાફિંગ પેટર્નમાં સમાવેશ થતો નથી. સમાવેશ થતો નથી. ફાર્માસિસ્ટ, ડેટા એન્ટ્રી ઓપરેટર, આશા કે બીઈઈ, બ્લોક, એક્સટેન્શન, એજ્યુકેટર? તો અહીં આવશે આશા. નેક્સ્ટ પ્રશ્ન છે, સબ સેન્ટરની સ્ટાફિંગ પેટર્નમાં સમાવેશ થાય છે. સબ સેન્ટરની સ્ટાફિંગ પેટર્નમાં યાદ રાખજો, સબ સેન્ટરની સ્ટાફિંગ પેટર્નમાં કેનો સમાવેશ થાય? ફાર્માસિસ્ટ, ફિમેલ હેલ્થ વર્કર, બી આશા? તો અહીં આવશે જવાબ ફિમેલ હેલ્થ વર્કર, કારણ કે તમને ખ્યાલ છે ફાર્માસિસ્ટનો સમાવેશ થાય પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં, આશાનો સમાવેશ કેની પણ સ્ટાફિંગ પેટર્નમાં ન થાય, બીઈનો સમાવેશ થાય પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં. તો સબ સેન્ટરમાં કોણ હોય? તો ફિમેલ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર બે જ હોય. બરાબર, તો અહીં આપણે ત્રણ વિડીયોમાં તમામ હેલ્થ સેન્ટર મેનેજમેન્ટના પ્રશ્નો આપણે પૂરા કરવાના થાય છે. આજના વિડીયોમાં આપણે અહીં પૂરું કરશું. આ વિડીયો દરેક જોજો, જો તમને ગમે તો ચોક્કસ લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. અને હેલ્થ સેન્ટર મેનેજમેન્ટના 30 ઓબ્જેક્ટિવ માર્કમાંથી 30-30 માર્ક મળી જાય એવું હેલ્થ સેન્ટર મેનેજમેન્ટ સરસ મજાનો વિષય છે. તો ખૂબ મહેનત કરો, ખૂબ આગળ વધો. ઓલ ધ બેસ્ટ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.